જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. એટલે આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ ને જે રોજબરોજ આપણા જીવનનો હિસ્સો છે. હા, ચોક્કસ. જરા વિચારો, બ્રહ્માંડના સર્જનહાર છે, અનંત કોટી બ્રહ્માંડ નાયક છે, પણ આપણે તેમને આપણા ઘરમાં એક નાનકડા અત્યંત લાડકવાયા બાળકની જેમ અરે શ્રીજી બાવા કહીને બોલાવીએ છીએ. બરાબર છે. આ કોઈ સામાન્ય વાત તો નથી. હા, સવારે મંગળાના દર્શનથી લઈને રાત્રે શયન સુધી આપણા મુખ પર અને હૃદયમાં આ એક જ મધુર સંબોધન સતત રમતું હોય છે. એકદમ સાચી વાત છે. પણ મને હંમેશા એવો વિચાર આવતો, એટલે હું વિચારતી હતી કે ભગવાનના તો અસંખ્ય નામો છે ને, વિષ્ણુ સહસ્ત્રનામમાં હજારો નામો છે, તો પછી આપણે આ શ્રીજી બાવા નામ જ કેમ પકડી રાખ્યું છે? જો, આ બહુ જ ઊંડો પ્રશ્ન છે અને આ ખરેખર એક એવો વિષય છે જે આપણી રોજબરોજની સેવાની સમજને સંપૂર્ણપણે બદલી શકે છે. અચ્છા, એ કેવી રીતે? એટલે આપણે શ્રીજી બાવા નામનો એટલો બધો સહેજ ઉપયોગ કરીએ છીએ ને કે આપણે એની ઉત્પત્તિ વિશે ભાગ્યે જ વિચારીએ છીએ. જો આપણે આ નામના મૂળ સુધી પહોંચવું હોય તો આપણે માત્ર શબ્દોનો નહીં પણ ભક્તિના ઉત્ક્રાંતિનો આખો ઇતિહાસ સમજવો પડે. હા, મારો કહેવાનો અર્થ એ જ હતો કે કેવી રીતે એક સર્વશક્તિમાન ઈશ્વર ભક્તોના અનહદ પ્રેમના કારણે તેમના ઘરના એક સુકોમળ સભ્ય બની ગયા. બિલકુલ. પણ મને સૌથી મોટો પ્રશ્ન એ થાય છે કે શું આ નામ આપણા મૂળ ધર્મગ્રંથોમાં છે? ખાસ કરીને શ્રીમદ ભાગવત મહાપુરાણની વાત કરીએ તો મેં ક્યાંય સીધી રીતે શ્રીજી બાવા એવો ઉલ્લેખ વાંચ્યો નથી. ના ના, તમે એકદમ સાચા છો. ભાગવતમાં તમને શ્રીજી બાવા એવો બેઠો શબ્દ ક્યાંય નહીં મળે. તો પછી આ યાત્રા શરૂ ક્યાંથી થઈ? શું આ નામ પાછળથી કોઈએ એમનેમ જ આપી દીધું છે? અરે ના, આ કોઈ માત્ર ઉપજાવી કાઢેલું નામ નથી. ભાગવતમાં ભલે શબ્દ ન હોય, પરંતુ આ નામ પાછળનો જે અસલ ભાવ છે ને, તે ભાગવતના દશમ સ્કંધમાંથી જ સીધો પ્રગટ થાય છે. ઓહ, એટલે દશમ સ્કંધની લીલાઓમાંથી. હા, ખાસ કરીને દશમ સ્કંધમાં વર્ણવેલી શ્રી ગિરિરાજજીની લીલા, જેને આપણે ગોવર્ધન લીલા કહીએ છીએ, ત્યાંથી આખી કથાનો આરંભ થાય છે. આપણને સૌને ખબર છે કે ઇન્દ્રને પોતાના દેવરાજ હોવાનો ભયંકર ગર્વ હતો. હા, બરાબર. અને વ્રજવાસીઓએ ઇન્દ્રયાગ બંધ કરીને ગિરિરાજજીનું પૂજન કર્યું હતું. બિલકુલ. ત્યારે ક્રોધિત થઈને ઇન્દ્રે વ્રજ પર પ્રલય જેવો ભયંકર વરસાદ વરસાવ્યો. અને તે વખતે પોતાના વહાલા વ્રજવાસીઓની રક્ષા કરવા માટે આપણા માત્ર 7 વર્ષના બાલકૃષ્ણ પ્રભુએ સળંગ 7 દિવસ અને 7 રાત સુધી ગિરિરાજ ગોવર્ધનને પોતાના ડાબા હાથની ટચલી આંગળીએ ધારણ કર્યો હતો. સાચી વાત છે. અને આપણો પુષ્ટિમાર્ગ મુખ્યત્વે એ જ ગોવર્ધનધારી બાલકૃષ્ણના દિવ્ય સ્વરૂપની સેવા કરે છે. એકદમ સાચું. પણ જુઓ, ગોવર્ધન લીલાનો વિચાર આવતા જ મારા મનમાં એક બહુ મોટો વિરોધાભાસ ઊભો થાય છે. કેવો વિરોધાભાસ? એક તરફે એ અદ્ભુત દૃશ્ય છે જ્યાં એક નાનકડો બાળક એક વિશાળ પર્વત ઉઠાવી રહ્યો છે. એટલે દેખીતી રીતે જ આ તેમની અસીમ શક્તિ અને ઐશ્વર્યનું પ્રદર્શન છે. પણ બીજી તરફ એક વૈષ્ણવ તરીકે મારું મન એ શક્તિ પર નહીં પણ એ બાળકની કોમળતા પર જાય છે. હા, એ બહુ સ્વાભાવિક છે પુષ્ટિમાર્ગમાં. જરા કલ્પના કરો ને, 7 દિવસ અને 7 રાત ડાબા હાથની અત્યંત કોમળ ટચલી આંગળી પર પથ્થરનો આટલો મોટો પહાડ. એટલે પ્રભુના એ અત્યંત સુકોમળ શ્રીઅંગને કેટલો બધો શ્રમ પડ્યો હશે. બરાબર. અને તમે જે આ શ્રમનો ઉલ્લેખ કર્યો ને, તે જ પુષ્ટિમાર્ગનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ છે. એટલે દુનિયા આખી એ લીલામાં ભગવાનનો ચમત્કાર જુએ છે, એમ જ ને? હા, દુનિયા તેમની તાકાત જુએ છે. પણ એક પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ એમાં ભગવાનનો શ્રમ, તેમનો થાક અને વ્રજવાસીઓ પ્રત્યેનો તેમનો નિસ્વાર્થ પ્રેમ જુએ છે. આપણે પ્રભુની શક્તિથી અંજાઈ જવાને બદલે તેમની કોમળતા વિશે વિચારીને દ્રવિત થઈ જઈએ છીએ. ચોક્કસ. અને મને લાગે છે કે આ જ શ્રમનો વિચાર આપણી દૈનિક સેવાનો પાયો છે. ખબર છે, શિયાળાની કડકડતી ઠંડીમાં વહેલી સવારે જ્યારે આપણને પોતાને ધ્રુજારી છૂટે, ત્યારે પહેલો વિચાર એ નથી આવતો કે મને ઠંડી લાગે છે. બિલકુલ નહીં. હૃદયમાં ધ્રાસકો પડે છે કે મારા પ્રભુને કેટલી ઠંડી લાગતી છે. હા, અને તરત જ આપણે સગડી કરીએ છીએ. પ્રભુના શ્રીઅંગને કોઈ પણ પ્રકારનો કષ્ટ ન પડે તે માટે આપણે ઋતુ અનુસાર અનુકૂળ જલ
અત્યંત સુંદર અને શીતળ જારીજીમાં ભરીએ છીએ. સાચી વાત છે. અને આપણે બજારમાંથી લાવેલી કોઈ કઠણ કે તૈયાર વસ્તુ સીધી પ્રભુને નથી ધરાવતા, પરંતુ અત્યંત કોમળ અને સુપાચ્ય સામગ્રી આપણા પોતાના હાથે શુદ્ધતાથી સિદ્ધ કરીને પછી જ પ્રભુને ભોગ ધરીએ છીએ. આ બધું જ એ 7 દિવસના પર્વત ઉઠાવવાના શ્રમને હળવો કરવા માટેનો આપણો એક નમ્ર પ્રયાસ જ છે ને. આ શ્રમ નિવારણનો ભાવ જ સેવાનો પ્રાણ છે. પણ હવે તમારા મૂળ પ્રશ્ન પર આવીએ કે આ ભાવમાંથી નામકરણ કેવી રીતે થયું? હા, કે શ્રીજી બાવા નામ કેવી રીતે પડ્યું? જુઓ, ગોવર્ધન લીલા પછી તરત જ પ્રભુને કોઈ શ્રીજી બાબા નહોતું કહેતું. પુષ્ટિમાર્ગની સ્થાપનાના પ્રારંભિક કાળમાં અને આપણા પ્રાચીન વાર્તા સાહિત્યમાં જો આપણે નજર કરીએ તો પ્રભુના 2 મુખ્ય નામો જોવા મળે છે. અચ્છા, કયા 2 નામો? એક છે દેવદમન અને બીજું ગોપાલ. ઉભા રહો, દેવદમન. આ નામ સાંભળવામાં થોડું આક્રમક નથી લાગતું? દેવદમન એટલે દેવોનું દમન કરનાર, ઇન્દ્રનો ગર્વ તોડનાર. હા, શબ્દશઃ અર્થ તો એ જ થાય છે. પણ આ નામ તો કોઈ મહાન યોદ્ધા કે વિજેતા રાજા જેવું લાગે છે. અને આ તો આપણા માર્ગની મૂળ ફિલોસોફીથી જ તદ્દન વિપરીત છે. આપણો માર્ગ તો ઐશ્વર્યનો નહીં, પણ શુદ્ધ માધુર્ય અને વાત્સલ્ય પ્રેમનો માર્ગ છે. બરાબર છે. એટલે આપણે તો પ્રભુને એક ફૂલનો ભાર પણ ન લાગે તેની ચિંતા કરીએ છીએ. તો પછી શરૂઆતના સમયમાં વૈષ્ણવોએ આવું શક્તિશાળી નામ કેમ સ્વીકાર્યું હશે? તમારું અવલોકન ખૂબ જ ધારદાર છે. હા, દેવદમન નામમાં પ્રભુનું ઐશ્વર્ય એટલે કે તેમની અનંત શક્તિ અને પ્રભાવ છલકાય છે. પ્રારંભિક કાળમાં એ નામ એટલા માટે પ્રચલિત હતું કારણ કે ગોવર્ધન લીલાનો તાત્કાલિક સંદર્ભ ઇન્દ્રના ગર્વખંડનનો હતો. ઓહ, એટલે ઇતિહાસના સંદર્ભમાં એ નામ પડ્યું. હા, પરંતુ તમે સાચા છો. પુષ્ટિમાર્ગમાં ઐશ્વર્ય હંમેશા ગૌણ હોય છે. જ્યારે તમે ભગવાનને દેવદમન કે સર્વશક્તિમાન કહો છો ત્યારે તમારા અને ભગવાન વચ્ચે એક માનસિક અંતર ઊભું થઈ જાય છે. એકદમ સાચું. એક પ્રકારનો ડર અથવા તો એવો આદર જન્મે છે જે તમને તેમની એકદમ નજીક જતા રોકે છે. બિલકુલ, લાડ લડાવતા રોકે છે. પણ જ્યારે બીજું નામ ગોપાલ વપરાતું ત્યારે તેમાં એક સાદગી હતી. ગોપાલ એટલે ગાયોનું પાલન કરનાર, વ્રજવાસીઓનો પોતાનો લાડલો દીકરો. મને અહીં એક બહુ જ રસપ્રદ ઉદાહરણ યાદ આવે છે. હા, ચોક્કસ કહો. આ તો એવી વાત થઈ કે કોઈ બહુ મોટી મલ્ટીનેશનલ કંપનીના સીઈઓ હોય. ઓફિસમાં હજારો કર્મચારીઓ તેમના એક ઇશારે કામ કરતા હોય. ત્યાં તેમનો દબદબો, સત્તા અને ઐશ્વર્ય હોય. બરાબર, લોકો ડરતા હોય એમનાથી. હા, પણ જ્યારે એ જ વ્યક્તિ સાંજે ઘરે આવે ત્યારે તેમનું 2 વર્ષનું નાનકડું બાળક દોડીને તેમની છાતી પર ચડી જાય છે અને તેમને ઘોડો બનાવીને આખા ઘરમાં ફેરવે છે. હા હા, બિલકુલ. એ બાળકની નજરમાં એ કોઈ કંપનીના સીઈઓ નથી, માત્ર એના પપ્પા છે. સત્તા અને શક્તિ ત્યાં પણ હાજર છે, પણ બાળકનો પ્રેમ એ શક્તિને સંપૂર્ણપણે ઢાંકી દે છે. અરે વાહ! આનાથી વધુ સચોટ ઉદાહરણ બીજું કોઈ ન હોઈ શકે. આ જ પ્રક્રિયા આપણા સંપ્રદાયના ઇતિહાસમાં થઈ. ઐશ્વર્ય પર માધુર્યનો વિજય. એટલે આ પરિવર્તન કેવી રીતે આવ્યું? આ પરિવર્તન રાતોરાત નહોતું આવ્યું. શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ આ માર્ગ પ્રગટ કર્યો અને ત્યારબાદ તેમના પુત્ર શ્રી વિઠ્ઠલનાથજી એટલે કે શ્રી ગુસાઈજીના સમયમાં આ મનોવિજ્ઞાનનો વ્યવહારિક અમલ શરૂ થયો. અચ્છા, શ્રી ગુસાઈજીના સમયથી? હા, શ્રી ગુસાઈજીએ સેવાનો જે અદ્ભુત અને વિસ્તૃત પ્રકાર શરૂ કર્યો ને, અષ્ટયામ સેવાની જે પ્રણાલી રચી, તેણે વૈષ્ણવોના મનમાંથી ઐશ્વર્યને સાવ ભૂલાવી દીધું. પણ એ કેવી રીતે? સેવાની પદ્ધતિ વધારવાથી ભગવાનનું ઐશ્વર્ય કેવી રીતે ભૂલાઈ જાય? બહુ જ સારો પ્રશ્ન છે. કારણ કે શ્રી ગુસાઈજીએ સેવામાં ઇન્દ્રિયોને જોડી દીધી. તમે વિચાર કરો, જ્યારે એક વૈષ્ણવનો આખો દિવસ એ ચિંતામાં જાય કે સવારે મંગળામાં પ્રભુને જગાડવા માટે કયું નરમ વસ્ત્ર જોઈશે? હા, અથવા ઋતુ પ્રમાણે પ્રભુને કયો શૃંગાર સુહાશે? બિલકુલ. અને બપોરે રાજભોગમાં કઈ સામગ્રી ધરાવવી છે જેથી પ્રભુ ખુશ થઈ જાય? જ્યારે તમે સતત પ્રભુના સુખ માટે શારીરિક અને માનસિક રીતે વ્યસ્ત રહો છો, અષ્ટછાપ કવિઓના મધુર કીર્તનો ગાઓ છો, ત્યારે તમારું મગજ એ વિચારવાનું જ બંધ કરી દે છે કે આ એ જ ભગવાન છે જેણે પર્વત ઉઠાવ્યો હતો. સાચી વાત છે. સેવામાં એવો ભાવ આવી જાય છે કે પ્રભુ મારી પર નિર્ભર છે. હા, આ સતત સ્નેહપૂર્ણ ક્રિયાઓ દ્વારા સેવામાં લીન થવાથી ઐશ્વર્ય સંપૂર્ણપણે માધુર્ય નીચે ઢંકાઈ ગયું. અને આ જ માધુર્ય ભક્તિના વ્યાપક વિકાસ સાથે એક નવું નામ પ્રચલિત થયું,
શ્રીનાથજી. ઓ શ્રીનાથજી, આ નામ કાને પડતા જ આંખો સામે કાળા પથ્થરમાં કંડારાયેલું ડાબો હાથ ઊંચો કરેલું એ નયનરમ્ય સ્વરૂપ ઊભું થઈ જાય છે. હા, શ્રી એટલે સ્વયં રાધાજી કે લક્ષ્મીજી અને નાથ એટલે સ્વામી. એટલે સર્વોચ્ચ કૃપા અને સમૃદ્ધિના સ્વામી. આ નામમાં એક દિવ્યતા છે. પણ પાછો મારો પ્રશ્ન તો ત્યાંનો ત્યાં જ ઊભો છે. કેવો પ્રશ્ન? આખી દુનિયાએ, આખા વિશ્વના ઇતિહાસે તેમને શ્રીનાથજી તરીકે સ્વીકાર્યા. નાથદ્વારામાં આપણે શ્રીનાથજીના દર્શન કરીએ છીએ. તો પછી જ્યારે આપણે ઘરે આવીએ છીએ ત્યારે આ શ્રીનાથજી અચાનક શ્રીજી બાવા કેવી રીતે બની જાય છે? બરાબર છે. આપણે ઘરે સેવા કરતા સમયે એવું કેમ નથી કહેતા કે ચાલો શ્રીનાથજીને ભોગ ધરીએ? આપણે તો હંમેશા શ્રીજી બાવા જ કહીએ છીએ. આની પાછળ કયું મનોવિજ્ઞાન છે? આ સમજવા માટે આપણે પૂજા અને સેવાનો તફાવત બહુ જ ઊંડાણથી સમજવો પડશે. દુનિયાના મોટાભાગના ધર્મોમાં ભગવાનની પૂજા થાય છે. હા, પૂજા તો બધા જ કરતા હોય છે. પણ પૂજા એટલે શું? પૂજા એક એવા દેવની થાય જે આપણાથી બહુ મોટા છે, જેમનાથી આપણે કંઈક માંગવાનું છે, જે આપણાથી દૂર કોઈ મંદિરમાં બિરાજે છે. પૂજામાં આપણે નિયમોનું પાલન કરીએ છીએ, પરંતુ પુષ્ટિ માર્ગમાં આપણે પૂજા નથી કરતા, આપણે સેવા કરીએ છીએ. હા, પણ સામાન્ય ભાષામાં તો લોકો પૂજા અને સેવા બંને શબ્દોને એક સરખા જ માને છે. તો આ બંને વચ્ચેનો વાસ્તવિક રોજિંદા જીવનનો તફાવત શું છે? તફાવત બહુ મોટો છે. જુઓ, પૂજામાં જો ભગવાન પર ચડાવેલું ફૂલ નીચે પડી જાય તો ભક્તને બહુ ફરક નથી પડતો. તે બીજું ફૂલ ચડાવી દે છે. પૂજામાં તમે ભગવાન પાસે કંઈક માંગવા જાઓ છો. અને સેવામાં? સેવામાં તમે તમારું સર્વસ્વ સમર્પિત કરો છો. સેવામાં જો પ્રભુને ગરમી લાગતી હોય તો વૈષ્ણવ પોતે પંખો નાખે છે. આપણે પ્રભુને આપણા પોતાના ઘરના સર્વોચ્ચ અને સૌથી જીવંત સભ્ય માનીએ છીએ. હા, એકદમ સાચું. ઘરના માલિક પણ તે જ છે અને ઘરના સૌથી લાડકવાયા બાળક પણ તે જ છે. આ કોઈ મિકેનિકલ પ્રક્રિયા નથી. આ એક સતત ચાલતો સંવાદ છે. આ વાત સીધી હૃદયમાં ઉતરી જાય એવી છે. સાચે જ, જ્યારે ઘરમાં પ્રભુ બિરાજે છે ત્યારે ઘરની દિવાલો ઈંટ અને સિમેન્ટની નથી રહેતી. આખું ઘર એક નંદાલય બની જાય છે. બિલકુલ નંદાલય બની જાય. ઘરના દરેક સભ્યનો શ્વાસ પ્રભુના સુખ માટે જ ચાલતો હોય છે. પ્રભુ પોઢી ગયા હોય તો ઘરમાં કોઈ મોટો અવાજ નથી કરતો. બહાર ફરવા જઈએ તો એમ થાય કે આ સુંદર વસ્તુ મારા પ્રભુ માટે લઈ લઉં. આજ તો ખરો ભાવ છે. આ અત્યંત અંગત, હૃદયપૂર્વકના અને ઘરગથ્થુ સંબંધમાંથી જ આ સંબોધનનો જન્મ થયો હોવો જોઈએ. એકદમ સાચું. હવે ચાલો આપણે આ શ્રીજી બાવા શબ્દનો અર્થ સમજીએ, જે આ આખી ઉત્ક્રાંતિનું શિખર છે. આ શબ્દ બે તદ્દન અલગ લાગતી ભાવનાઓનો સમન્વય છે. અચ્છા, કઈ બે ભાવનાઓ? પહેલો શબ્દ છે શ્રીજી. શ્રીજી શબ્દ એ પ્રભુ પ્રત્યેનો અખૂટ આદર, સન્માન અને સંપૂર્ણ સમર્પણનો ભાવ દર્શાવે છે. જ્યારે આપણે કોઈને બહુમાન આપીએ ત્યારે આપણે તેમના નામ પાછળ જી લગાડીએ છીએ. હા, જેમ કે માતાજી, પિતાજી. બરાબર. અહીં તો પ્રભુ પોતે શ્રીના પણ સ્વામી છે, ત્રિલોકના નાથ છે, એટલે તેમને અત્યંત સન્માનપૂર્વક શ્રીજી કહેવામાં આવે છે. અહીં ઐશ્વર્યનો એક નાનકડો આદરયુક્ત અંશ સચવાયેલો છે. અને બીજો શબ્દ બાવા? આ શબ્દ તો આપણા ગુજરાતી અને વ્રજભાષાના રોજિંદા જીવનનો હિસ્સો છે. બિલકુલ. બાવા શબ્દ એ શુદ્ધ લોક પરંપરા અને વાત્સલ્યમાંથી આવેલો શબ્દ છે. વ્રજમાં અને આપણા ગુજરાતી સમાજમાં પણ બાવા શબ્દ અત્યંત સ્નેહ, લાળ અને વહાલ માટે વપરાતું સંબોધન છે. હા, ઘરમાં કોઈ નાનો, રૂપાળો અને તોફાની દીકરો હોય તો તેને આપણે વહાલથી મારો બાવા કહીને બોલાવીએ છીએ. અને આશ્ચર્યની વાત એ છે કે કોઈ અત્યંત આદરણીય, અનુભવી વડીલ ઘરમાં હોય તો તેમને પણ આપણે સન્માનથી બાવા કહીએ છીએ. આ એક જ શબ્દમાં માતૃત્વનું વાત્સલ્ય અને શિષ્યનું સન્માન બંને એકસાથે વણાયેલા છે. આ કેટલી અદ્ભુત વિરોધાભાસી છતાં મધુર વાત છે. એટલે કે એક તરફ અખૂટ આદર, સમર્પણ અને સર્વોચ્ચ સત્તાનો સ્વીકાર જે શ્રીજી શબ્દમાં છે, અને બીજી તરફ અનહદ લાડ, વાત્સલ્ય, નિકટતા અને અધિકાર જે બાવા શબ્દમાં છે. આ બંનેનો સંગમ એટલે આપણા શ્રીજી બાવા. આ જાણીને ખરેખર રોમમાં એક અલગ જ ભાવ જાગી જાય છે. સાચી વાત છે. જ્યારે આપણા ઘરમાં નંદનંદન પ્રભુ બિરાજે છે ત્યારે ખરેખર વૈષ્ણવ માત્ર મોઢેથી નામ નથી બોલતો.
આ કોઈ ગોખેલો મંત્ર નથી કે નથી કોઈ ઔપચારિક પ્રાર્થના. આ તો તેના અંતરનો નાદ છે. હા, આ કોઈ ધાર્મિક ક્રિયાકાંડનો હિસ્સો નથી. આ એક જીવંત, શ્વાસ લેતો સંબંધ છે. આથી જ તો લાખો વૈષ્ણવોના મુખમાંથી, ચાહે તેઓ કોઈ પણ પરિસ્થિતિમાં હોય, કોઈ દુઃખમાં હોય કે અતિશય આનંદમાં હોય, તેમના મુખમાંથી એકદમ સહેજતાથી એક અનોખી મીઠાશ અને માલિકી ભાવ સાથે જય શ્રીજી બાવા નીકળી જાય છે. બરાબર. કારણ કે તે આપણો પ્રભુ સાથેનો કોઈ દૂરનો નહીં પણ એકદમ અંગત અને અતૂટ સંબંધ છે. આ આખી ચર્ચા પરથી આપણે એ નિષ્કર્ષ પર આવી શકીએ છીએ કે પુષ્ટિ માર્ગ એ માત્ર પુસ્તકોમાં લખાયેલો કે જળ નિયમો પર ચાલતો માર્ગ નથી. તે માનવ મનોવિજ્ઞાન અને ઈશ્વર પ્રેમની એક જીવંત પ્રક્રિયા છે. ખરેખર. ચાલો આપણે આ આખી ઐતિહાસિક અને ભાવનાત્મક યાત્રાનું ટૂંકમાં પુનરાવર્તન કરી લઈએ, જેથી આપણા મનમાં આ ચિત્ર એકદમ સ્પષ્ટ થઈ જાય. ચોક્કસ. આપણે જોયું કે કેવી રીતે શ્રીમદ ભાગવતના દશમ સ્કંધમાં વર્ણવાયેલા ગોવર્ધનધારી બાલકૃષ્ણ કે જેમણે વ્રજવાસીઓની રક્ષા માટે 7 દિવસ સુધી પર્વત ઉઠાવવાનો અકલ્પ્ય શ્રમ ઉઠાવ્યો, તે જ સ્વરૂપ આપણા પુષ્ટિમાર્ગનું આરાધ્ય બન્યું. હા. શરૂઆતના સમયમાં ઇન્દ્રનો ગર્વ તોડવાના સંદર્ભમાં તેઓ ઐશ્વર્યના પ્રતીક સમાન દેવદમન તરીકે ઓળખાયા અને સાથે સાથે વ્રજવાસીઓના પોતાના ગોપાલ તરીકે પણ પૂજાયા. અને ત્યારબાદ ભક્તિના આકાશમાં શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીનો ઉદય થયો. તેમની કૃપા અને માર્ગદર્શનથી સેવામાં શૃંગાર, ભોગ અને રાગની એવી અદ્ભુત પ્રણાલી વિકસી કે પ્રભુનું ઐશ્વર્ય સંપૂર્ણપણે માધુર્યના આવરણ નીચે ઢંકાઈ ગયું. હા, ઇન્દ્રિયોના સંપૂર્ણ સમર્પણ દ્વારા. હા, અને આખા વિશ્વના વૈષ્ણવોના હૃદયમાં તેઓ કૃપાના સાગર શ્રીનાથજી તરીકે બિરાજમાન થયા. અને અંતે એ ભવ્ય યાત્રા આપણા ઘરના ઉંબરા સુધી પહોંચી. મંદિરોના મોટા પરિસરમાંથી નીકળીને આપણા ઘરના લાડકવાયા સભ્ય તરીકે, આપણા વાત્સલ્ય અને સ્નેહના કેન્દ્ર તરીકે તેઓ આપણા હૃદય સિંહાસન પર શ્રીજી બાવા બનીને બિરાજ્યા. બિલકુલ. આ યાત્રા માત્ર એક નામની યાત્રા નથી. આ યાત્રા ડરથી મુક્ત થઈને પ્રેમના શિખર સુધી પહોંચવાની યાત્રા છે. સાચી વાત છે. આ યાત્રા એક મહાન ભગવાનથી લઈને ઘરના એક વહાલા સભ્ય સુધીના સંબંધની યાત્રા છે. હા, આ એવો માર્ગ છે જ્યાં ભક્તનો પ્રેમ ભગવાનને એટલા મજબૂર કરી દે છે કે ભગવાન પોતાનું સર્વશક્તિમાન હોવું ભૂલીને ભક્તના ખોળામાં રમવા આવી જાય છે. આ અદ્ભુત સત્સંગને હવે અંત તરફ લઈ જતા હું આપ સૌ વૈષ્ણવોને જેઓ અત્યારે આ સાંભળી રહ્યા છે તેમને એક ઊંડો વિચાર કરવા માટે પ્રેરિત કરવા માંગુ છું. હવે પછી જ્યારે પણ તમે હવેલીમાં દર્શન કરવા જાઓ અથવા તો સવારે ઉઠીને તમારા પોતાના ઘરમાં બિરાજતા પ્રભુની સેવા કરવા માટે ખંડના દ્વાર ખોલો અને તમારા મુખમાંથી એકદમ સહજતાથી શબ્દો સરી પડે જય શ્રીજી બાવા, ત્યારે માત્ર એક ક્ષણ માટે ત્યાં રોકાજો. બરાબર. એક ક્ષણ માટે આંખો બંધ કરીને વિચારજો કે આ માત્ર 3 શબ્દો નથી, પણ આ શબ્દો પાછળ સદીઓ જૂનો કેટલો મોટો પ્રેમ, કેટલું મોટું વાત્સલ્ય અને પેઢીઓનું લાડ છુપાયેલું છે. શું આપણે પણ આજે તે જૂના અસલ સ્નેહ અને નિખાલસ ભાવથી પ્રભુને પુકારીએ છીએ? આ બહુ મોટો પ્રશ્ન છે. શું આપણા હૃદયમાં પણ પ્રભુના શ્રમનો એ જ વિચાર અને એ જ માતૃભાવ છે જે આજથી 500 વર્ષ પહેલાંના વૈષ્ણવોમાં હતો? જ્યારે આપણે બાવા કહીએ ત્યારે શું ખરેખર આપણને એવું લાગે છે કે આ મારો પોતાનો દીકરો છે? આ વિચાર ચોક્કસ કરજો, કારણ કે આ એક વિચાર તમારી દૈનિક સેવાને એક નવી જ ઊંચાઈ પર લઈ જશે. ખરેખર બહુ જ સુંદર વાત કહી તમે. આ પુષ્ટિપંથ વિડિયો દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડિયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારે અમારા આગામી વિડિયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.